हरे राम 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 हरे हरे। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा हृदयपूर्वक નું સ્વાગત છે આપ સર્વનું હૃદયપૂર્વકના પ્રણામ છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી વેલકમ ટુ ઓલ. હરે કૃષ્ણ हरे कृष्णा प्रभु जी, दंडवत हरे प्रणाम। कृष्ण दंडवत प्रणाम. Festive season is on. Shri Krishna Janmashtami followed by Nandotsav, Srila Prabhupada, Vyas Puja. So very, very auspicious time is going on. And this time, that time gives us a lot of energy to invest in Krishna consciousness, serving Krishna. Okay, ચાલો આપણે બધા સાથે મળીને હૃદયપૂર્વકની મંગલાચરણની પ્રાર્થનાઓ કરીશું અને this prayer has to be done with lot of attention. હૃદયપૂર્વક થવી જોઈએ, એકાગ્રતાથી થવી જોઈએ, શરણાગતિથી થવી જોઈએ. That will help us to study Bhagavatam very, you can say, in a mood of surrender. અને શરણાગતિની ભાવનાથી આપણને ભાગવતમનું અધ્યયન કરવા માટે ફાયદારૂપ થશે. તો આપણે એ રીતે આનો ઉચ્ચાર કરવો જોઈએ. રોજે બોલીએ છીએ એટલે લગભગ યાદ રહી ગયા હોય એ જરૂરી છે. આ બધું યાદ રહી જાય અને જન્મ જન્માંતર સુધી गोलोक धाम में जईने पण we can pray like this. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वंदेहम श्री गुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान सगण ललितान श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सद्गुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनीति नामिने. नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाया नगर ग्राम तारिणे. नम ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्तवृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे.
हरे कृष्णा प्रभु जी। नमो हरे भगवते कृष्णा। वासुदेवाय। ओम ओम नमो नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो ओम नमो भगवते भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। जन्माद्यस्य यतो अन्वयादितरतश्चार्थेषु अभिज्ञः स्वराट्। जन्मादस्य यतो न हन्वयदिरत चार्थे न स्वराट्। तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः। तेने ब्रह्म मुह्यन्ति सूरयः। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेजो वारिमृदां यथा विनिमयो यथा त्रिसर्गो कामना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। આ શ્લોકના ઉચ્ચારો લગભગ બધા જ જે લોકો ગાય છે એમના ઓકે થઈ ગયા છે એક્સેપ્ટ ફર્સ્ટ ટુ લાઇન્સ. ફર્સ્ટ ટુ લાઇન્સમાં હું સાંભળું છું કે મિસ્ટેક્સ થાય છે. ક્લાસની ઉપરાંત પણ ક્લાસ પતી જાય પછી પણ આ ખોલીને જોવાનું. 1.1.1 પહેલો જ તો શ્લોક છે ભાગવતમનો. જન્માદ્યસ્ય યતો અન્વયાદ પછી ઇતરત સ કરીને ત્યાં બ્રેક કરીએ છીએ આપણે. પછી ચાર થેસુ ના બદલે શ આગળ લઈએ છીએ અને ચ પાછળ લઈએ છીએ. ચાર થેસુ અપિગ્ન સ્વરાટ. સો why it should be mistake. જન્માદ્યસ્ય યતો અન્વયાદિતરતસ ચાર્થેસુ અભિજ્ઞ સ્વરાટ. રાઈટ. પ્લીઝ ડુ પ્રેક્ટિસ. આવડી જશે. બહુ સરસ શ્લોક છે. મંગલાચરણ છે ભાગવતમનું. ધર્મ પ્રોજિત કૈતવોત્ર પરમો निर्मत्सराणां सताम्. धर्म प्रोजितवोत्तरमो निर्मत्सराणां सताम्. वेद्यं वास्तवमत्र वस्तु शिवदम् तापत्रयोन्मूलनम्. श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः. श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः. सद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिः तत्क्षणात्.
निगम कल्पतरोर्गलित फलम शुक मुखातमृतद्रव संयुतम निगमकल्पतरो गलितफलम् शकमुखादमोदधर्मयुतम् पीबत भागवतम रसमालयम मुहुरहो रसिकः भुवि भावुकः पीबत भागवतं रसमालयम् मुहुरहो रसिका भुवि भावुका नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः श्रुवतां कथा हृदि अन्तस्थो ह्यभद्राणि विधुनोति सुहृत्सताम् भद्राणि विदुनोति सुरेताम् नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया भद्रेषु भगवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवते भगवती नैष्ठिकी उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर द सुप्रीम पर्सनालिटी ऑफ गॉड हेड श्रीला प्रभुपादे ભાગવતમમાં ભગવદ ગીતામાં ને એમના પુસ્તકોમાં જે ટાઇટલ આપ્યું છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું ઇંગ્લિશ એવું કહે છે ઇંગ્લિશ ભાષા પહેલા દરિદ્ર હતી બિફોર શિલા પ્રભુપાદ wrote all these books in English it was a poor language and then શિલા પ્રભુપાદે enrich કરી એ લેંગ્વેજને એમાં બધા પુસ્તકો લખીને તો એમાં એમને આ શબ્દનો ઉપયોગ કર્યો the supreme personality of Godhead Krishna right that he used અને એમના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ આપણને શ્રીમદ ભાગવતમનું ધ્યાનપૂર્વકનું શરણાગતિપૂર્વકનું અધ્યયન સેવન સેવા કરવાના ભાવથી જે આપણે કરીએ તો આપણને તે કૃપા પ્રાપ્ત થાય છે અને તે કૃપાથી આપણું બધું જ અભદ્ર કલ્યાણ શુભ અજ્ઞાન જે છે સ્વાભાવિક રીતે દૂર થઈ જાય છે અને આપણે જે છીએ એ ભગવત ધામ જવાની આપણી તૈયારી કરવામાં અગ્રસર બનીએ છીએ સો વી શુડ ઓલ બી very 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 clear what we want in our life અને એ પ્રમાણે જો આપણે જીવન જીવીએ તો આપણું જીવન જે છે સફળ થઈ શકે દાખલા તરીકે લેટ્સ સે ટુમોરો ઇઝ અ હોલિડે ઇફ ધેર ઇઝ અ હોલિડે તો આપણે ઘણા બધા પ્લાન હોય કે આમ કરવું છે તેમ કરવું છે ઓકે જે કંઈ પણ કામ હોય વી શુડ ડુ ઇટ લેટ્સ સે 10% ઓફ ધ ટાઈમ કેન બી ફોર ધ વર્ક which is not done in other days right like 2 hours or 2.5 hours then maximum time we should find out what we can do study books of Srila Prabhupada maybe 2 to 3 hours again 10% time then again
we have to have at least, we can say 40% time. We should chant Hare Krishna. દિવસના 40% કેટલા કલાક થાય? It may be 7 to 8 hours. Right? We should chant Hare Krishna. 48, 64, whatever we can chant. Couple of hours we should spend in શું છે કંઈક જગતમાં ચાલી રહ્યું છે, આપણી ફાઇનાન્શિયલ મેટર્સ હોય, એકાદ કલાક આપણું રૂટીન હોય સવારનું, 6-7 કલાકની ઊંઘ હોય, like that. So if we do, then our life become blissful with Krishna consciousness. And that is the purpose of our life, right? આપણે બધા ભૂલી ગયા છીએ કે આ જ આપણા જીવનનો પરમ ધ્યેય છે. આપણને બાળપણથી જે કળથુથીમાંથી પીવડાવવામાં આવે છે કે ઘણું બધું કમાઓ, ઘણી બધી ભોગ કરો, ઇન્દ્રિય તૃપ્તિ કરો, મજા કરો, right? But that is wrong. We are in a jail and we should plan how to come out of the jail. And that we will definitely be able to do by studying the pastimes of Krishna in Srimad Bhagavatam. શ્રી કૃષ્ણજીની જે લીલાઓ છે અહીંયા આગળ જે ભાગવતમમાં જે સિક્વન્સમાં આપવામાં આવી છે, સિક્વન્સ બહુ જ મહત્વની છે. આપણે મહાભારત જોઈએ તો મહાભારતના એન્ડમાં યુદ્ધ આવે છે અને ભાગવતમની શરૂઆતમાં યુદ્ધનો અંત આવે છે, રાઈટ? અશ્વત્થામાં આવ્યો તો, રાઈટ? અને પછી હવે અત્યારે પણ જે ચર્ચા ચાલી રહી છે કે ભગવાન જે છે એ એમના સ્વધામ પાછા જાય છે અને પાંડવોને એમની ચેતના ઉપર કેવો વજ્રપાત જેવો ભાર લાગે છે. તો આ જ સિક્વન્સમાં આપણે આગળ વધીએ તો ચોક્કસ પ્રભુપાદ બહુ જ ક્લિયરલી કહે છે, યુ હેવ ટુ ફોલો ધ સિક્વન્સ. અને આપણે બધા શું માહિર છીએ? લાઈનમાં ઊભા હોઈએ તો ક્યુ તોડીને કેવી રીતે આગળ જતા રહીએ, આપણે એ બધામાં માહિર છીએ. કારણ કે વી હેવ લિમિટેડ રિસોર્સિસ ઇન ઇન્ડિયા એન્ડ વી હેવ બીન બ્રોટ અપ લાઈક ધેટ. બટ if we follow the sequence of Srimad Bhagavatam, પ્રભુપાદ એવું કહે છે 9 સ્કંદ સુધીમાં જો હૃદયપૂર્વકનું શરણાગતિપૂર્વકનું અધ્યયન કરવામાં આવે તો 9 સ્કંદ સુધીમાં વ્યક્તિ જે છે એ જેને કહેવાય કે ભગવત ભાવના ભાવિત થઈ જાય છે, કમ્પ્લીટલી ફ્રી થઈ જાય છે જન્મ મૃત્યુના ચક્કરમાંથી. અને 10મો સ્કંદ તો અગેન ઇટ્સ ઓનલી ગિવ્સ બ્લિસ, બ્લિસ એન્ડ બ્લિસ, આનંદ. બાકી ફર્સ્ટ 9 કેન્ટોઝ ઇફ વી સ્ટડી બાય હાર્ટ, અને જે કંઈ પણ કેરેક્ટર આવે છે, પાત્ર આવે છે, જે કંઈ પણ ઘટના આવે છે, જે કંઈ પણ વર્ણન આવે છે, ઇફ વી ડુ ઇટ બાય હાર્ટ, ચોક્કસ ભક્તિર્ભવતી નૈષ્ટિકી ભગવતી ઉત્તમ શ્લોકે that happens. યસ, અમરીશ પ્રભુ આજે અનાઉન્સ કરવાના છે જપા વોરિયર્સના નામ. યસ પ્રભુજી, હરે કૃષ્ણ. સોરી. કુમુદ સપ્તર્ષિ માતાજી, હેમાક્ષી જાખરિયા માતાજી, હીર પટેલ માતાજી, અનિતા ગોહિલ માતાજી, હિરલ પાઠક માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, નિર્મલા ભારત માતાજી, બિનિતા પટેલ માતાજી, બાપુ શ્રી અમરસિંહજી પ્રભુજી, બિન્ની પાસવાલા માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, શોભના વોરા માતાજી, ભાવિન પટેલ પ્રભુજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, સ્વાતિ વ્યાસ માતાજી, મીમાંસા પાઠક માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, રમેશ પટેલ પ્રભુજી, હરિણી કાકેરી માતાજી, લીના દવે માતાજી, મૃદુલા ભટ્ટ માતાજી, દર્શના ભટ્ટ માતાજી, ઉષાબેન માતાજી, ઉષા માતાજી, નીરુબેન માતાજી, શ્રેણી પટેલ માતાજી, કોમલ નિમાવત માતાજી, સંજય માંગરોળિયા પ્રભુજી, ચિરાગ પાઠક પ્રભુજી, નેહલ પંચાલ માતાજી, દીપ્તિ પરમાર માતાજી, કોકિલા માતાજી, વંદિતા સલાડ માતાજી, કૌશિકા પટેલ માતાજી, પાર્થ પ્રભુજી, કીર્તિકુમાર બારિયા પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, મૌલી જાદવ માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, વેદાંશ નાકરાણી પ્રભુજી, બંસી એન ધર્મી માતાજી, કિરણ સાધુ પ્રભુજી, શરદ વ્યાસ પ્રભુજી, વિલાસ વિસ્મૃતે પ્રભુજી, અસિતા શાહ માતાજી, મુકેશ પ્રભુજી, સ્વાતિ માતાજી, બીએમ વાઘેલા માતાજી, ગીતા સથવારા માતાજી, ધર્મેશ્વર કૃષ્ણ દાસ પ્રભુજી અને હરિલીલા દેવી દાસી માતાજી. ટોટલ 55 હતા પ્રભુજી. હરિ બોલ. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે. અને બધા જ જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોને ખૂબ ખૂબ અભિવાદન છે. ઇટ્સ અ વેરી પ્રેસિયસ ટાઈમ. ચતુર્માસ છે, રાઈટ? ધીસ 4 months આર વેરી પ્રેસિયસ. માયાપુરના જે વતનીઓ હતા, નવદીપ માયાપુર ધામના, તે લોકો ચતુર્માસના 1.5 મહિના પહેલા નીકળી જતા. અને ક્યાં જતા નીકળીને? જગન્નાથપુરી જતા. અને 1-1.5 મહિનો થાય ચાલીને જતા. આપણા જેવું તો છે નહીં કે ટ્રેનમાં બેસી ગયા ને પહોંચી ગયા, કે ફ્લાઇટમાં બેસ્યા અને પહોંચી ગયા. It takes time. And then 4 months they used to stay there.
આજકાલ તો લોકોને 4 દિવસ કે કાઢવા હોય કે 4 કલાક કાઢવા હોય તો બી કે અરે બહુ બિઝી છીએ. કેમાંથી? તો કે કમાવામાં બિઝી છીએ, બીજી બધી જવાબદારીઓમાં બિઝી છીએ. અને પણ they knew what is the purpose of life. Purpose of life is to serve Krishna, right? એટલે એસ જ જોવા જાવ તો ભગવાન ખાવા પીવાની તો વ્યવસ્થા કરી જ દે છે. એટલે એવું નથી કે that is going to be whole point. પણ માયા છે ને માયા પકડી રાખે છે. So we don't become 100% dedicated. So let us be very clear. This life is for Krishna. પ્રભુપાદે કીધું છે, you at least trust me and give one life to Krishna and see. Till now you have given many lives to Maya. માયાને ઘણી બધી જીવન આપી દીધા તમે, પણ આ એક જીવન at least if you can give to Krishna, you will see the miracle. અને so આપણે બધાએ તેના માટે તૈયાર રહેવું જોઈએ અને આપણા જીવનને સમર્પિત કરવું જોઈએ. પાંડવો પણ હવે એ જ કરવાના છે. વેરી ઇમ્પોર્ટન્ટ. ઇટ્સ નોટ કે આપણે જ કરવું જોઈએ, પાંડવો પણ કરી રહ્યા છે અને આપણને એનાથી પ્રેરણા મળે છે. આપણું પણ જીવનની જે ક્ષણો છે, ધોઝ ટાઈમ, દરેક શ્વાસ જે છે, શ્વાસ મારો પોતાનો નથી, જેણે આપ્યો છે તેના માટે ઉપયોગ કરવા માટે છે. એ રીતે આપણે જ્યારે વિચારી શકશું અને પોતાની જાતને કન્વિન્સ કરી શકશું કે યસ, ધીસ લાઈફ ઇઝ belonging to Krishna, every breath of mine belongs to Krishna, then we can live Krishna conscious life. નહીં તો માયા is so powerful કે આપણને ડાયવર્ટ કરી નાખે. ચાલો, let us see શ્રીમદ ભાગવતમ. પાંડવોની સમયસર નિવૃત્તિ. સમયસર નિવૃત્તિ એટલે શું? ભગવાનમાં પ્રવૃત્ત થવું તે. રિટાયરમેન્ટ ઇઝ નોટ ઓનલી રિટાયર, ફરીથી થાકી ગયા એવું નહીં. રિટાયર મીન્સ ઇટ્સ અ ટ્રાન્સફોર્મેશન ઓફ ધ રોલ. ઓકે, તો પાંડવાસ વિલ રિટાયર. શ્લોક 1, 2, 3, 4 અને 5. પાંચમો લેવાનો છે, રાઈટ પ્રભુ? સો લેટ અસ ઓલ રિસાઇટ શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 15મો અધ્યાય, શ્લોક નંબર 5. અર્જુન ઉવાચ. અર્જુન ઉવાચ. વંચિતો અહમ મહારાજ વંચિતો મહારાજ. આપણે 2 લાઈન ચાલે છે. આઈ વિલ once again recite. વંચિતોહમ મહારાજ હરિણા બંધુરૂપિણા. વંચિતોહમ મહારાજ બંધુરૂપિણા. યેન મે પયતમ તેજો દેવ વિસ્માપનમ મહા. યેન મે તેજો તેજો દેવ વિસ્માપનમ મહા. અર્જુન ઉવાચ. અર્જુન ઉવાચ. વંચિતોહમ મહારાજ હરિણા બંધુરૂપિણા. વંચિતોહમ મહારાજ બંધુરૂપિણા. યેન મે પયતમ તેજો દેવ વિસ્માપનમ મહા. મામા અર્જુન ઉવાચ. અર્જુન ઉવાચ. વંચિતોહમ મહારાજ હરિણા બંધુરૂપિણા. વંચિતો અહમ મહારાજ બંધુરૂપિણા. અર્જુનની વેદના છે ને આ શબ્દોમાં આવે છે. વંચિતો, હું વંચિત થઈ ગયું હતું. હે મહારાજ, યુધિષ્ઠિર મહારાજને કહે છે હરિણા એટલે ભગવાન શ્રી કૃષ્ણ.
બંધુ રૂપીણા મારા ભાઈ સેવા એને યેન મે પયતમ તેજો દેવ વિસ્માપનમ મહત येन मे पहयं तेजो देव विस्मापनं महत्। કોઈ પણ શબ્દો અઘરા નથી. મે પ યતમ છે, હ ને ય તો જોડીએ ને એવી રીતે મે પ યતમ ત્રીજી લાઈનમાં યેન મે પ યતમ તેજો ઓકે યસ પ્રભુજી. अर्जुन उवाच अर्जुनोवाच वञ्चितो अहं महाराज हरिणा बन्धुरूपिणा वञ्चितोऽहं महाराज हरिणा बन्धुरूपिणा येन मे पयतं तेजो देव विस्मापनं महत् येन मे तेजो देव विस्मापनं महत्। अर्जुन उवाच वञ्चितोऽहं महाराज हरिणा बन्धुरूपिणा वञ्चितोऽहं महाराज राज हरिणा बन्धुरूपिणा येन मे पहयतं तेजो देव विस्मापनं महत्। येन मे पहयतं तेजो देव विस्मापनं महत्। अर्जुनोवाच वर्षितोऽहं महाराज हरिणा बन्धुरूपिणा वञ्चितोऽहं महाराज हरिणा बन्धुरूपिणा येन मे पहं तेजो देव विस्मापनं महत्। येन मे पहयं तेजो देव विस्मापनं वञ्चितोऽहं महाराज हरिणा बन्धुरूपिणा अर्जुनोवाच हरिणा बन्धुरूपिणा येन मे पहृतं तेजो देव विस्मापनं महत्। येन मे पहयं तेजो देव विस्मापनं महत्। अर्जुन उवाच अर्जुनोवाच वञ्चितोऽहं महाराज हरिणा बन्धुरूपिणा वञ्चितोऽहं महाराज हरिणा बन्धुरूपिणा येन मे पयन्त तेजो देव विस्मापनं महत् येन मे महतं तेजो देव विस्मापनं महत्। अर्जुन उवाच अर्जुनोवाच वञ्चितो महाराज हरिणा बन्धु
रूपेण वञ्चितो महाराज महाराज हरिणा बन्धुरूपिणा येन मे पहतं तेजो देवहिष्मापनं महत् येन मे तेजो विस्मापनं महत्। अर्जुन उवाच अर्जुन उवाच वञ्चितोऽहं महाराज हरिणा बन्धुरूपिणा वञ्चितो महाराज हरिणा बन्धुरूपिणा येन मे पयतं तेजो देवविस्मापनं महत् येन मे पयतं तेजो देवविस्मापनं अर्जुन उवाच अर्जुन उवाच वञ्चितो अहं महाराज हरिणा बन्धुरूपिणा वञ्चितो महाराज हरिणा बन्धुरूपिणा येन मे पाह्यतं तेजो देवविस्मापनं महत् येन मे पाह्यतं तेजो देवविस्मापनं महत् अर्जुन उवाच अर्जुन उवाच वञ्चितो महाराज हरिणा बन्धुरूपिणा वञ्चितो महाराज हरिणा बन्धुरूपिणा येन मे पहन्तं तेजो देवविस्मापनं महत् येन मे पायतं तेजो देवविस्मापनं महत् अर्जुन उवाच अर्जुन उवाच वञ्चितो अहं महाराज हरिणा बन्धुरूपिणा वञ्चितो महाराज हरिणा बन्धुरूपिणा येन मे पाह्यतं तेजो देवविस्मापनं महत् येन मे पायतं तेजो देवविस्मापनं अर्जुन उवाच अर्जुन उवाच वञ्चितो अहं महाराज हरिणा बन्धुरूपिणा वञ्चितो महाराज हरिणा बन्धुरूपिणा येन मे पाह्यतं तेजो देवविस्मापनं महत् येन मे पायतं तेजो देवविस्मापनं महत्
अर्जुन उवाच अर्जुन उवाच वञ्चितोऽहं महाराज हरिणा बन्धुरूपिणा वंचितोऽहं महाराज महाराज हरिणा हरिणा बन्धुरूपिणा बन्धुरूपिणा येन मे पायतं तेजो देवविस्मापनं महत् येन मे पायतं तेजो देवविस्मापनं महत् अर्जुन उवाच अर्जुन उवाच वञ्चितोऽहं महाराज हरिणा बन्धुरूपिणा वञ्चितोऽहं महाराज महाराज हरिणा हरिणा बन्धुरूपिणा येन मे पहयतं तेजो देवविस्मापनं महत् येन मे पायतं तेजो देवविस्मापनं अर्जुन उवाच अर्जुन उवाच वञ्चितोऽहं हरिणा बन्धुरूपिणा वञ्चितोऽहं महाराज हरिणा बन्धुरूपिणा येन मे प्यतं तेजो देवविस्मापनं महत् येन मे पायतं तेजो देवविस्मापनं अर्जुन उवाच अर्जुन उवाच वञ्चितोऽहं महाराज हरिणा बन्धुरूपिणा वञ्चितोऽहं महाराज हरिणा बन्धुरूपिणा येन मे पाह्यतं तेजो देवविस्मापनं महत् येन मे पायतं तेजो देवविस्मापनं महत् अर्जुन उवाच अर्जुन उवाच वञ्चितोऽहं महाराज हरिणा बन्धुरूपिणा वञ्चितोऽहं महाराज हरिणा बन्धुरूपिणा येन मे परदं तेजो देवविस्मापनं महत् येन मे पायतं तेजो देवविस्मापनं महत् अर्जुन उवाच अर्जुन उवाच वञ्चितोऽहं महाराज हरिणा बन्धुरूपिणा वञ्चितोऽहं महाराज हरिणा बन्धुरूपिणा येन मे अभ्यतं तेजो देवविस्मापनं महत् येन मे पायतं तेजो देवविस्मापनं महत् अर्जुन उवाच वञ्चितोऽहं महाराज हरिणां बन्धुरूपिणां
વંચિતો મહારાજ હરિણામ બંધુરૂપિણા येन मे पं हतं तेजो देवविस्मापनं महत् येन मे पाहयन्तो देवविस्मापनं महत् अर्जुन उवाच अर्जुन उवाच वञ्चितो अहं महाराज हरिणा बन्धुरूपिणा वञ्चितोऽहं महाराज बन्धुरूपिणा येन मे पहतं तेजो देवविस्मापनं महत् पर्यतं तेजो देवविस्मापनं महत् अर्जुन उवाच वञ्चितोऽहं महाराज हरिणा बन्धुरूपिणा वंचितो न मे पह्यतं तेजो देवविस्मापनं महत् येन मे पहयन्तो देवविस्मापनं महत् Let us take Sabdarth. Let me share the screen first. Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram. અર્જુન ઉવાચ અર્જુને કહ્યું વંચિતઃ તેમનાથી રહિત થયેલો અહમ હું મહારાજ હે મહારાજ હરિના પરમેશ્વરથી કોણ છે પરમેશ્વર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બંધુરૂપિણા ઘનિષ્ઠ મિત્ર સમાન ये न के जेनाथी मैं मारू अपहतम हराई गયું છે तेज तेज शक्ति देव देवताओं विस्मापनम विस्मय कारक महत अद्भुत ट्रांसलेशन बाय हिज डिवाइन ग्रेस अभय चरणारविंद एसी भक्ति वेदांत स्वामी श्रीला प्रभुपाद की जय जय अर्जुने કહ્યું હે મહારાજ જેમણે મને અત્યંત ઘનિષ્ઠ સખા માન્યો હતો તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હરિ મને એકલો મૂકીને ચાલ્યા ગયા છે એક બાળક અનાથ થાય તો એને કેવી વેદના હોય એવી વેદના છે મને એકલો મૂકીને જતા રહ્યા લાઈક ધેટ એટલું બધું એમને શ્રી કૃષ્ણ ઉપર ડિપેન્ડન્સી હતી એને
આખા વિશ્વના શ્રેષ્ઠ ધનુર્ધર મહારથી, પણ હાઉ મચ ઇઝ ડિપેન્ડન્ટ ઓન કૃષ્ણ. અને આપણે કેટલા ડિપેન્ડન્ટ છીએ. જસ્ટ વી હેવ ટુ કમ્પેર એન્ડ ધેન વી કેન બીકમ લાઈક હિમ. તેથી દેવતાઓને પણ વિસ્મય પમાડતી મારી અદ્ભુત શક્તિ તે હવે મારી સાથે નથી. વાંચો બિનિતા માતાજી. હરે કૃષ્ણ. ભાવાર્થ બાય શીલા પ્રભુપાદની જય. ભગવદ ગીતા 10.41 ભગવાન કહે છે, કોઈ ધન, શક્તિ, સૌંદર્ય, જ્ઞાન તથા અન્ય ભૌતિક બાબતોમાં ભલે ગમે તેટલો સંપન્ન હોય તો પણ તેને મારી સંપૂર્ણ શક્તિના અંશ માત્રથી જ ઉપજેલો જાણ. તેથી ભગવાનની શક્તિ પ્રાપ્ત થયા સિવાય સ્વતંત્ર રીતે કોઈ જરાય શક્તિશાળી હોઈ શકતું નથી. ભગવાન જ્યારે પોતાના નિત્ય મુક્ત સનાતન સાથીદારો સાથે પૃથ્વી ઉપર ઉતરી આવે છે ત્યારે તેઓ પોતાની દિવ્ય શક્તિઓનું દર્શન કરાવે છે. એટલું જ નહીં, પોતાના અવતાર કાર્યને પાર પાડવા માટે જરૂરી શક્તિ પોતાના સાથી ભક્તોને આપે પણ છે. ભગવદ ગીતા 4.5 એમ પણ કહ્યું છે કે ભગવાન અને તેમના સનાતન સાથીદારો પૃથ્વી પર અનેકવાર ઉતરી આવે છે. ભગવાન તે બધા અવતારોનું વિવિધ કાર્ય જાણે છે. જ્યારે તેમની પરમ ઈચ્છાથી તેમના સાથીદારો તે બધું ભૂલી જાય છે. એવી જ રીતે ભગવાન જ્યારે પૃથ્વી ઉપરથી અદ્રશ્ય થાય છે ત્યારે પોતાના બધા સાથીદારોને પોતાની સાથે લઈ જાય છે. ભગવાને અર્જુનને બક્ષેલી શક્તિ અને બળ તેમના અવતાર કાર્યની સિદ્ધિ માટે જરૂરી હતા, પણ જ્યારે એ અવતાર કાર્ય સિદ્ધ થઈ ગયું ત્યારે તે વિશિષ્ટ શક્તિઓ અર્જુન પાસેથી પાછી લઈ લેવામાં આવી, કારણ કે સ્વર્ગના દેવોને પણ વિસ્મય પમાડનારી અર્જુનની અદ્ભુત શક્તિઓની હવે આવશ્યકતા રહી ન હતી. પરમેશ્વરના ધામમાં પાછા જવા માટે પણ તેની જરૂર ન હતી. અર્જુન જેવા મહાન ભક્ત માટે કે સ્વર્ગના દેવતાઓ અંગે પણ જો આવું શક્તિ પ્રદાન અને શક્તિહરણ ભગવાન માટે શક્ય હોય તો પછી આવા મહાપુરુષોની તુલનામાં તુચ્છ ગણાય એવા સામાન્ય જીવોની તો વાત જ શી કરવી. એમાંથી શીખવાનું એ છે કે ભગવાન પાસેથી મળેલી શક્તિ બદલ કોઈએ ફૂલાઈ જવું જોઈએ નહીં. તેને બદલે સમજદાર મનુષ્ય આવા ઉપકાર બદલ ભગવાનના કૃતજ્ઞ થવું જોઈએ અને એ શક્તિઓનો ભગવાનની સેવામાં ઉપયોગ કરવો જોઈએ. આવી શક્તિઓ તો ભગવાન ગમે તે પળે હરી લઈ શકે છે. તેથી આવી શક્તિ અને વૈભવનો ઉત્તમ ઉપયોગ તેમને ભગવાનની સેવામાં રોકવા તે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌરકથા ધામદાય નગર ગ્રામ તારિણે. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતે દેવ્ય ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. 10મા અધ્યાયનું નામ શું છે ભગવદ ગીતાના? વિભૂતિ યોગ. પરમેશ્વરનું ઐશ્વર્ય. પરમ ગુહ્ય જ્ઞાન. 9મો અધ્યાય છે. પરમેશ્વરનું ઐશ્વર્ય અથવા વિભૂતિ. યસ, વિભૂતિ યોગ ઓલ્સો. સો અહીંયા વિભૂતિઓની વાત છે. યેન મેપ યતમ તેજો. તેજ એટલે શું? તો બધી વિભૂતિઓ. વિભૂતિઓ શું શું છે? પ્રભુપાદ 10.41 બહુ સરસ શ્લોક છે. યદ યદ વિભૂતિ મત સત્વમ શ્રીમદુર્જિતમેવ વા તત્તદેવાવગચ્છત્વમ મમ તેજો અંશ સંભવમ. મોટો અગ્નિ હોય, મોટા અગ્નિમાંથી એક નાનકડું તણખલું કહેવાય ને કે એક સ્પાર્ક નીકળીને જાય. ભગવાન બધી વિભૂતિઓનું વર્ણન કર્યા પછી શું કહે છે? આ તો મારા અંશ માત્ર છે. નથિંગ. મારા અંશ માત્ર છે. એવરીથિંગ વિચ ઇઝ ઓપ્યુલન્ટ, એવરીથિંગ વિચ ઇઝ બ્યુટીફુલ, એવરીથિંગ વિચ ઇઝ ગ્લોરિયસ ઇઝ જસ્ટ અ સ્પાર્ક ઓફ કૃષ્ણ. બહુ જ સરસ. પ્રભુપાદ એકદમ સરસ. મતલબ ભગવદ ગીતાને
એક્ઝેક્ટલી રાઈટ પોઈન્ટ પર અહીંયા આગળ પ્રભુપાદે ટાંકેલી છે. તેથી ભગવાનની શક્તિ પ્રાપ્ત થયા સિવાય સ્વતંત્ર રીતે કોઈ જરાય શક્તિશાળી હોઈ શકતું નથી. અને આપણને બધાને કેટલો ગર્વ હોય, મારી બુદ્ધિ તો પેલા કરતા સારી છે, અથવા તો હું પેલા કરતા ફાસ્ટ છું, અથવા તો હું પેલા કરતા શક્તિશાળી છું, અથવા તો હું પેલા કરતા વધારે ધનિક છું. રાઈટ? બહુ જ ક્લિયરલી પ્રભુપાદ કહે છે, ઇટ ઇઝ ઓનલી એન ઓપ્યુલન્સ ઓફ કૃષ્ણ. ભગવાનનું જ ઐશ્વર્ય છે જે આપણને ટેમ્પરરીલી આપવામાં આવ્યું છે ફોર ધ ટાઈમ બિંગ. અને પ્રભુપાદ ફર્ધર આગળ કહે છે, ભગવાન જયારે પોતાના નિત્ય મુક્ત અને સનાતન સાથીદારો એટલે એટર્નલ એસોસિએટ્સ, અને ભગવાનના એસોસિએટ્સ કેવા હોય? નિત્ય મુક્ત હોય. આપણે બધા કેવા છીએ? નિત્ય કૃષ્ણદાસ. હા, ઓકે. નિવેશ સ્વરૂપ હોય કૃષ્ણ નિત્યદાસ, પરંતુ આપણે નિત્યબદ્ધ છીએ. એટલા માટે આપણે મુક્ત નથી થયા. નિત્યબદ્ધ એટલે શું? તો કે દોરડાથી બાંધેલા હોય તેવું, એને નિત્યબદ્ધ કહેવાય. નિત્યબદ્ધ એટલે શું? ત્રણ ગુણોથી બંધાયેલા છીએ. ઓકે. હજી વધારે નિશાની શું છે? વારે વારે જન્મ લેવો પડે છે, હે ને? આ પંચમહાભૂતના શરીરમાં રહેવું પડે છે. દેટ ઇઝ એ પુરવાર છે. પેલો કેદી, પ્રભુપાદ સરસ ઉદાહરણ આપે કે કેદી જેલમાંથી ભાગી ગયો હોય ને, પછી એને હાથમાં 2 કડા બાંધેલા હોય. એ કડા કપાઈ નાખે પણ કડા તો નીકળે નહીં. એ કડા નિશાની છે કે જેલમાં હતો, હે ને? એવી રીતે આ બોડી જે છે એ નિશાની છે કે આપણે બદ્ધ છીએ, હે ને? વી આર નોટ ફ્રી. પણ ભગવાન જયારે આવે છે ત્યારે એમના ફ્રી જે સાથીદાર છે એમને લઈ આવે છે. દાખલા તરીકે પ્રેસિડેન્ટ હોય, રાજા હોય, એ જયારે જેલમાં આવે, તો એ જેલ એઝ અ જેલમાં પેલા જેમ દાખલ લોકો હોય એના જેવા થોડા આવે. એ આવે તો એની સાથે જેલનો જેલર આવે, જે કોઈ પણ મોટા વ્યક્તિઓ હોય એની સાથે આવે ને. એવી રીતે કૃષ્ણ અહીંયા આગળ આવે તો કૃષ્ણ કોની સાથે આવે? એમના નિત્ય મુક્ત સનાતન સાથીદારો સાથે પૃથ્વી પર ઉતરી આવે અને પોતાની દિવ્ય શક્તિઓનું દર્શન કરાવે. કૃષ્ણને બહુ મજા આવે, બહુ આનંદ આવે કે એના ભક્તો, એના પાર્ષદો જે છે એ શક્તિનું દર્શન કરાવે અને એમનું અવતાર કાર્ય જે છે, એમની લીલા જે છે એ પૂરી પાડે. કારણ કે એ લીલા જે છે એ આપણે બધા 5000 વર્ષ પછી પણ એ લીલાનું પાન કરીને આપણે બધા પોતાની જાતને આધ્યાત્મિક રીતે આગળ વધારી શકીએ. સો જરૂરી શક્તિ પોતાના સાથી ભક્તોને પણ આપે છે, એને સ્વાભાવિક છે. જેની પાસે ધન હોય એ પોતાની જે નિયર અને ડિયર વન હોય એને ધન આપે ને, એવી રીતે. અને અનેક વાર ઉતરી આવે છે, એકવાર નહીં. એને ટાઈમ એન્ડ અગેન કૃષ્ણ કમ્સ. અને ઇટ ડઝન્ટ કે ભાઈ ભગવાન જેને કહેવાય કે એક જ વાર આવે છે. કે છે ને, બહુની મેં વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્ય અહમ વેદ સર્વાણી નત્વમ વેત્થ પરંતપ. મને બધા જન્મોની ખબર છે અને આપણે ઘણા બધા જન્મો લીધા છે. સો એવી રીતે ભગવાન અર્જુનને કહેતા હોય છે 4.5 અને ભગવાન તે બધા અવતારોનું વિવિધ કાર્ય જાણે છે અને એમના સાથીદારો લીલામાં પ્રવિષ્ટ થાય છે એટલે બધું ભૂલી જાય છે. અને ભગવાન જાય એટલે પાછા શક્તિઓ જે છે, ઓપ્યુલન્સીસ જે છે એ લઈ જાય છે. વેરી સિમ્પલ. પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે. અર્જુનની જે વિશિષ્ટ શક્તિઓ હતી ભગવાન લઈ જાય છે કે હવે એની જરૂર નથી, લીલા પૂરી થઈ ગઈ છે. અને લીલા પૂરતી, દાખલા તરીકે મને રામલીલામાં પાઠ મળ્યો હોય અને મારે હનુમાનજી બનવાનું હોય તો હનુમાનજી બનવાનું હોય ત્યાં સુધી મને ગદા અને મુકુટ ને બધું આપવામાં આવે. પછી રામલીલા પૂરી થઈ જાય એટલે કે પાછી જમા કરાવી દો હવે, હે ને? હવે નેક્સ્ટ ટાઈમ જયારે કરવાની હોય ને જેને કરવાની હશે એને આપવામાં આવશે. ઇટ ઇઝ લાઈક ધેટ, હે ને? તો એમનું અવતાર કાર્ય સીધે થયું એટલે શક્તિઓ પાછી લઈ લીધી. બહુ સરસ છે. એટલે ઇટ ઇઝ ઓલ ડિપેન્ડિંગ ઓન કૃષ્ણ. અને મહાન ભક્ત માટે પણ જો આવું શક્તિ પ્રદાન અથવા શક્તિકરણ ભગવાન માટે શક્ય હોય તો આપણે બધા શું કામ ફૂલાવવું જોઈએ? બહુ જ સરસ વાત છે. વાય વી શુડ બી યુ કેન સે કે આપણે બહુ જ ગર્વ શા માટે કરવો જોઈએ? વાય વી શુડ બી પ્રાઉડ? આ શક્તિઓને, વાય વી શુડ હેવ ઈગો? શક્તિઓને ભગવાનની સેવામાં ઉપયોગ કરવી જોઈએ. અત્યારે શક્તિ છે, બોલવાની શક્તિ છે, સાંભળવાની શક્તિ છે, જોવાની શક્તિ છે, ધન છે, સમય છે, then it should be invested in the service of Krishna. અને આવી શક્તિઓ ભગવાન ગમે તે ફળે હરી લઈ શકે છે, એની ટાઈમ. અને વી ડોન્ટ નો. એકચ્યુઅલી એક બહુ સરસ સ્ટેટમેન્ટ હતું, ધ બિગેસ્ટ મિસ્ટેક વી ડુ ઇન અવર લાઈફ ઇઝ વી કન્સિડર દેટ વી હેવ ટાઈમ. વી ડોન્ટ હેવ ટાઈમ. અને પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ પણ બહુ કહે છે, વી શુડ હેવ અર્જન્સી ઇન અવર લાઈફ, ઇન અવર માઇન્ડ, હે ને? વી શુડ હેવ અર્જન્સી. તેથી આવી શક્તિ અને વૈભવનો ઉત્તમ ઉપયોગ તેમણે ભગવાનની સેવામાં રોકવા તે છે. જે કંઈ પણ વૈભવ હોય, જે કંઈ પણ
ધન છે, જે કંઈ પણ શક્તિ આપેલી છે, લેટ ઇટ બી યુટિલાઇઝ ફોર કૃષ્ણ. બહુ સરસ. સો યસ, વી વિલ ટેક શ્લોકા નંબર 6. જેમણે નથી બોલ્યું તે લોકોએ બોલાવવો જોઈએ. તો ડેફિનેટલી એ 7 સુધી આપણે આજે ટાઇટલમાં નાખ્યું હતું, પણ 7મો ના લેવાય તો કાંઈ નહીં, 6 તો લઈ જ શકાય. સો લેટ અસ રિસાઇટ. યસ્ય ક્ષણ વિયોગેન લોકોય પ્રિયદર્શનઃ યસ્ય ક્ષણવિયોગેન પ્રિયદર્શનઃ ઉક્થેન રહિતો યેષ મૃતકઃ પ્રોચ્યતે યથા. રહિતો હિશ યથા. પ્રભુજી માંથી જેમણે આગળનો શ્લોક ન ગવડાવ્યો હોય તે કોઈ નથી. માતાજી માંથી યસ્ય ક્ષણ વિયોગેન લોકોહ્ય પ્રિયદર્શનઃ યસ્ય ક્ષણ વિયોગેન લોકોય પ્રિયદર્શનઃ ઉક્થેન રહિતો હ્યેષ મૃતકઃ પ્રોચ્યતે યથા. ઉક્થેન રહિતો યેષ મૃતકઃ પ્રોચ્યતે યથા. માતાજી માંથી જેમણે ના લેવડાવ્યો તે, વેરી ક્લિયરલી. યસ્ય ક્ષણ વિયોગેન લોકોય પ્રિયદર્શનઃ યસ્ય ક્ષણ વિયોગેન ઉક્થેન રહિતો યેષ મૃતકઃ પ્રોચ્યતે યથા. ઉક્થેન રહિતો યેષ મૃતકઃ પ્રોચ્યતે યથા. ઓકે, શબ્દાર્થ પણ લેવામાં આવશે. શબ્દાર્થ. યસ્ય જેનું, ક્ષણ વિયોગેન વિયોગથી, લોકઃ બધા વિશ્વો, હિ અવશ્ય, અપ્રિય દર્શન દરેક વસ્તુ પ્રતિકૂળ લાગે છે. ઉક્થેન જીવનથી, રહિત થી રહિત, હિ અવશ્ય, એશ આ બધા શરીર, મૃતક મૃતદેહ, પ્રોચ્યતે કહેવાય છે, યથા જેવી રીતે. ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ એસી ભક્તિવેદાંત સ્વામી શિલા પ્રભુપાદ કી જય. જેમનો એક ક્ષણનો પણ વિયોગ બધા જ વિશ્વને પ્રાણ વિનાના મરદાની માફક નક્કામાં અને ખાલી બનાવી દે તેવા તેમને મેં હમણાં જ ગુમાવ્યા છે. બહુ સરસ. યસ, લલિત કુમાર પ્રભુ વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ભાવાર્થ બાય શ્રી લયસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજીનો જય. વાસ્તવમાં જીવ માટે ભગવાન કરતા વધારે પ્રિય અન્ય કોઈ નથી. ભગવાન શ્વાંસ અને વિભિન્નાંશ રૂપે અગણ્ય અંશોમાં પોતાનો વિસ્તાર કરે છે. પરમાત્મા એ ભગવાનનું શ્વાંસ રૂપ છે, જ્યારે વિભિન્નાંશ ભાગો એ બધા જીવાત્માઓ છે. ભૌતિક દેહમાં જીવાત્મા એ મહત્વનો ભાગ છે, કારણ કે જીવાત્મા વિના ભૌતિક દેહની કઈ કિંમત નથી. એવી રીતે પરમાત્મા વિના જીવાત્માની યથાવત સ્થિતિ નથી. એવી જ રીતે સર્વોચ્ચ ઈશ્વર કૃષ્ણ વિના બ્રહ્મ અથવા પરમાત્માનું કોઈ સ્થાન નથી હોતું. આ વાત ભગવદ્ ગીતામાં પૂર્ણ રીતે સમજાવી છે. તે બધા પરસ્પર સંકળાયેલા કે
પરસ્પરાવલંબી અવયવો છે. આમ અંતે તો પરમેશ્વર અંતિમ શ્રેય છે અને તેથી દરેક બાબતનો આ મહત્વનો સિદ્ધાંત છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. આની ચર્ચા આપણે કાલે લઈશું. બહુ સરસ અર્જુન જે છે સમજાવે છે પ્રાણ વગરના શરીર એને ગમે તેટલો જેને કહેવાય કે સુંદર અથવા શક્તિશાળી શરીર હોય અને એમાંથી પ્રાણ નીકળી જાય તો એને કે જલ્દી હવે એના અંતિમ સંસ્કાર કરી દો. ઇટ ઇઝ લાઈક ધેટ. અર્જુન ફીલ્સ લાઈક ધેટ. અર્જુનને એવું લાગે છે કે કૃષ્ણ ગયા તો પ્રાણ જતા રહ્યા આખા જગતમાંથી. અને કેટલું તાદામ્ય હશે એનું ભગવાન સાથે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ હરે રામ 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 હરે હરે પ્રભુજી હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ પ્રભુજી દંડવત હરે પ્રણામ. કૃષ્ણ દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. કાલે 11 પરમ દિવસે છે ને? પરમ દિવસે છે પ્રભુજી. હા, પરમ દિવસે છે 11. પરમ દિવસે છે. હાજી. એટલે એઝ પર ઇસ્કોન કેલેન્ડર એમાં શું છે કે સેકન્ડ જે આવતી હોય ને ઉગતી તિથિ લેવામાં આવે. જયારે સૂર્ય ઉગે ત્યારે જે તિથિ હોય આકાશમાં તે તિથિ લેવાની એવું. યસ. ગીતા સત્વરજીએ સુદામા સેવા કરેલી છે પ્રભુજી ગઈકાલે. ઓકે. ઓનલી વન. ચાલો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કે ગીતા સત્વારા માતાજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમલોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને અર્જુનને જેવું ભગવાન સાથે તાદામ્ય છે તેટલું તાદામ્ય તેમને પ્રાપ્ત થાય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ.